નમસ્કાર મિત્રો, ફરી એકવાર હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમામ દર્શક મિત્રોને ભગવાન ધન્વંતરી સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી રાખે એવી પ્રાર્થના સાથે આજના વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ચોમાસાનું વાતાવરણ ચાલી રહ્યું છે, ભેજવાળું વાતાવરણ, અને ફરી એકવાર શરદી ઉધરસ, વાયરલ ઇન્ફેક્શન ના કેસો વધી રહ્યા છે. શરદી ઉધરસના કેસો સામે આવી રહ્યા છે. વાયરલ ઇન્ફેક્શનને લીધે મિત્રો અને ખાસ તો આ વાતાવરણને લીધે શરદી ઉધરસ થવાની ખૂબ વધારે શક્યતા રહેલી છે. ઠંડા પવનમાં બહાર ફરો અથવા તો તમે એવા વ્યક્તિના સંપર્કમાં આવો જે લોકોને શરદી ઉધરસ હોય એટલે 100% તમને શરદી ઉધરસ થાય છે. આ શરદી ઉધરસ થાય ત્યારે આપણે જે દવા લેવા જતા હોઈએ છીએ, દવામાં મોટે ભાગે આપણને ઉધરસની એક સિરપ આપે છે. આજે તમને એક દેશી અને ઘરગથ્થુ સિરપ બતાવું છું મિત્રો. 2 દિવસ પહેલાં જ કરેલો ઉપાય છે મિત્રો, અને ખૂબ જ સારું પરિણામ મળે છે. શરદી અને ઉધરસ બંને મટી જાય છે. શરદી થાય એટલે 2-5 દિવસ શરદી રહે, તમને નાકમાંથી પાણી પડતું હોય, ગળામાં બળતરા થાય, અને એમાંથી ઉધરસ પણ થઈ જાય છે મિત્રો. અને ઉધરસ છે એમાં કફ જામી જતો હોય છે, કફ સાથે ઉધરસ રહેતી હોય છે મિત્રો. હવે આ કફ હોય કે શરદી હોય, શરદીની શરૂઆત હોય અથવા શરદી પાકી ગઈ હોય, ઉધરસ થઈ ગઈ હોય, એની માટેનો ખૂબ સરસ ઉપચાર છે. જે રીતે આપણે સિરપ લઈને દિવસમાં 3 ટાઈમ સિરપનું સેવન કરીએ ઉધરસ મટાડવા માટે, એ જ રીતે તમારે ઘરે બનાવવાની છે સિરપ. કઈ કઈ વસ્તુ એમાં નાખવાની છે એની તમને વાત કરી દઉં. એ પહેલાં કહું કે 3 ટાઈમ તમારે આ સિરપ પણ લેવાની છે. માત્ર 1 થી 1.5 ચમચી જેટલું એનું પ્રમાણ છે. અને તમે દિવસમાં 3 વખત લો એટલે 2 થી 3 દિવસમાં શરદી અને ઉધરસ સાવ મટી જશે મિત્રો, જેથી વધારે સમસ્યા ઊભી ન થાય. તો એની માટે 3 મુખ્ય વસ્તુ લેવાની છે. એની તમને વાત કરું તો એક છે આદુ, બીજું છે મધ, અને ત્રીજું છે કાળા મરી. હવે મિત્રો, આદુ, મધ અને કાળા મરી છે, ત્રણેય વસ્તુ એવી છે જે વાયરલ ઇન્ફેક્શનથી બચાવવામાં ખૂબ જ મદદગાર સાબિત થાય છે. શરદી ઉધરસ મટાડવા માટે ખૂબ જ કારગર અને એકદમ દેશી ઇલાજ કહી શકાય દોસ્તો. તો દોસ્તો, એની માટે સૌપ્રથમ તો તમારે આદુ છે એને પીસી લેવાનું છે. આદુની પેસ્ટ બનાવી અને એને દબાવીને એનો રસ કાઢી લેવાનો. 1 ચમચી આદુનો રસ થવો જોઈએ. એની અંદર તમારે 1 ચમચી મધ નાખવાનું છે. મધ છે એ જેટલું દેશી હશે એટલું ખૂબ જ કારગર પરિણામ આપશે દોસ્તો. અને 2 દિવસમાં શરદી ઉધરસને મટાડવા માટે મધ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. જેથી દેશી મધ હશે તો ખૂબ જ સારું પરિણામ મળે છે દોસ્તો. ખાસ કરીને નાના બાળકોની વાત કરવામાં આવે ત્યારે આ મધ છે ખૂબ જ કારગર ઉપાય શરદી ઉધરસ મટાડવા માટે સાબિત થાય છે. 1 ચમચી જેટલું મધ નાખો, આદુનો રસ અને મધ બંનેને બરાબર મિક્સ કરી દો. ત્યારબાદ એની અંદર તમારે 3 થી 4 દાણા માત્ર કાળા મરી લેવાના છે. આને તમારે ભાંગી અને ભૂકો કરી, એટલે કે કાળા મરીનું ચૂર્ણ કરી અને આ 3 થી 4 દાણાનું નાખવાનું છે. 3 થી 4 દાણા કાળા મરીનું તમે ચૂર્ણ કરશો, એને ભૂકો કરશો અથવા ખાંડીને કે કોઈ પણ રીતે, એટલે 1 ચપટી જેટલું કાળા મરીનું ચૂર્ણ થશે. આને આ બંને વસ્તુને ભેગું નાખી અને એકદમ મિક્સ કરી દેવાનું છે. ઘાટી પેસ્ટ જેવું થશે એકદમ. આપણને જે ડૉક્ટર સિરપ આપે છે ઉધરસ અને શરદી માટેની, એ સિરપ જેવું જ પ્રવાહી બનશે. 1 થી 1.5 ચમચી જેટલું બનશે દોસ્તો. હવે આ જે સિરપ છે એને તમારે આંગળીની મદદથી ધીમે ધીમે ચાટી જવાનું છે. દિવસમાં 3 વખત જમ્યા પછી ચાટવાનું છે. અને એક ખાસ મહત્ત્વની વાત એ યાદ રાખવાની છે કે આ સિરપ ચાટ્યા પછી તમારે અડધી કલાક સુધી 30 મિનિટ સુધી કોઈ પણ વસ્તુ ખાવા કે પીવાની નથી. આ ખૂબ જ કારગર ઉપાય છે. હજી 2 દિવસ પહેલાં કર્યો છે ઉપાય દોસ્તો, અને શરદી ઉધરસ મટી જશે. એ સિવાય તકેદારી તમારે એ રાખવાની કે તમારે શરદી ઉધરસ હોય એટલે ઠંડુ, ખાસ કરીને ફ્રીજની કોઈ પણ વસ્તુ છે એને દૂર કરી દેવાની. એ વસ્તુ ખાવાની નથી. એ સિવાય એક ગળ્યું ખાંડવાળું ખાવાનું નથી. અને તમે આ ઉપચાર કરો એટલે દોસ્તો 2 થી 3 દિવસમાં શરદી ઉધરસ મટી જ જાય. બને તેટલું ગરમ પાણી પીવાનું રાખશો એટલે 2 દિવસમાં શરદી ઉધરસ મટી શકે છે દોસ્તો. શરદી પાકી જાય અને એમાંથી તમારો કફ છે એ પણ બધો નીકળી જાય. છાતી અને ગળામાં જે કફ જમા થઈ જતો બધો જ કફ છે એ કાઢી નાખે એવો ઉપાય છે દોસ્તો. તો મિત્રો, હાલમાં ભેજવાળું વાતાવરણ અને ચોમાસાની ઋતુ છે, શરદી ઉધરસ થવાની શક્યતા પૂરેપૂરી છે. એટલે ખાસ તકેદારી બને ત્યાં સુધી એ રાખવી કે શરદી ઉધરસ ન જ થાય. અને જો થાય તો મિત્રો, આ પ્રાથમિક ઉપચાર છે, ઘરગથ્થુ ઉપચાર છે. આ ઉપચાર કરી લેવો જેનાથી તમને શરદી ઉધરસ મટી જાય. નાના બાળક હોય તો એને પણ આપી શકાય, પણ એની માટેનું પ્રમાણ છે એકદમ ઘટાડી નાખવાનું. 5 વર્ષથી ઉપરના બાળકોને જ આપવું, અને એની માટે આ પ્રમાણ છે 50%, એટલે કે અડધું કરી નાખવાનું દોસ્તો. તો દોસ્તો, આ હતો અમારો આજનો વિડીયો. અમને આશા છે કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, અને અમારી હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં રહેલ ઘંટડી છે એની ઉપર પણ ક્લિક કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય ભોળાનાથ.